તો તેના નવીનભાઈ જે છે એ ત્યાં તૈયારીઓ કરી રહ્યા છે મટકુડાની અને આ સર્વ થવાનો શરૂ થઈ ગયો છે મટકુડો. એકચ્યુઅલી બોસ મને જે તેના અરોમાં આવી રહી છે, જે સુગંધ હું મહેસૂસ કરી રહ્યો છું. બરોબર, આપણને એવું લાગે કે આ લસણનો ખેલ વધારે છે, પણ એવું નથી. આમાં તેજાના ટમેટા બટેટાની ગ્રેવી અને પછી લસણ, મેઇન લસણ અને તેજાનાનો. સો આ છે નવીનભાઈનો મટકુડો. આ તમે જોઈ રહ્યા છો, આ ગ્રેવી એકચ્યુઅલી આ મટકુડાની ગ્રેવી, એની સાથે રાઈસ, રોટલો, પાપડ, સેલેડ, છાશ. હું લગભગ 10 વર્ષથી આ નવીનભાઈનો મટકુડો ખાઉં છું, જે તેના ઘરે જ હતો. હવે એમને પ્રોફેશનલી રીતે ચાલુ કર્યો છે અને એ પોતાની દુકાનમાં વેચે છે. એઝ અ ફ્રેન્ડ તમને ઇન્વાઇટ કરતા અને એ રીતે? હા, પર્સનલી ઇન્વાઇટ કરતા અને એની ઘરે અમે મિત્ર મંડળ સહિત 40-50 જણા દર વખતે દર શિયાળે ખાવા જતા. મટકુડો એકચ્યુઅલી શું છે? મટકુડો એટલે એકચ્યુઅલી ટમેટાની ગ્રેવી છે, ટમેટા અને ગાર્લિકની ગ્રેવી છે, અને એનામાં આવે વધારે તેજાના બધા તેજાના આવે. અને તીખો તમે 5 વર્ષના છોકરાને ખવડાવો ને તો એમ ન કે મને તીખો લાગ્યો. બરાબર. અને 5 ડિગ્રી ઠંડીની અંદર પણ તમને આમ પરસેવો વારી દે. હા હા. એક એવી વ્યક્તિ કે જેણે વર્ષો સુધી, જેને કહે કે ઘણા દાયકાથી પોતાના મિત્રો અને ગ્રુપ સર્કલ માટે જસ્ટ શોખથી એ મટકુડો બનાવતા અને મિત્રોના કહેવા ઉપર એણે એને વ્યવસાય તરીકે લીધો. આજે આપણે પાછા આવી ગયા છીએ એ નવીનભાઈના મટકુડાને ટેસ્ટ કરવા માટે. આ વખતે એમણે ફરી પાછા સિઝનની શરૂઆત કરી દીધી છે પોતાની મટકુડાની, કારણ કે વર્ષમાં 2 કે 3 મહિના જ એમની આ સિઝન ચાલતી હોય છે. તો આ વખતે એનો મટકુડો પાછો ફટાફટ બનતા જોઈએ, અને આ વખતે એ મટકુડો ક્યાં મળશે તમને લોકોને એ પણ જણાવીએ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને શિયાળાની અંદર ચાલો શરૂ કરીએ આપણે આ વખતે નવીન કાકાનો મટકુડો. સો આપણી સાથે છે તેના નવીનભાઈ. એકચ્યુઅલી આમ તો હવે મટકુડાને લઈને યુનિવર્સલ કાકા બની ગયા છે, કારણ કે એમનો મટકુડો હવે કાકાના મટકુડા તરીકે ઓળખાય છે. અને આપણે નવીનભાઈના ઘરે આવી ગયા છે, કારણ કે ફટાફટ આજે એમનો મટકુડાનો વઘાર કઈ રીતે થવાનો હતો ને એ મારે તમને વઘાર થતો દેખાડો હતો. એમનો સ્પેશિયલ આખો ડિટેલ વિડીયો જે છે આપણે ઓલરેડી આની પહેલાં શૂટ કરેલો છે. નીચે એની લિંક પણ મૂકી દઈશ, તમે જોઈ શકશો કે ડિટેલમાં કે કઈ રીતે મટકુડો બનતો હોય છે. પણ આજે ઉપર છેલ્લું જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અને કોમ્પોનન્ટ્સ છે ને પહેલાં તમને દેખાડી દો. પહેલાં આપણે નવીનભાઈ સાથે વાત કરીએ. કાકા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમે તો હવે મટકુડાના કારણે યુનિવર્સલ કાકા બની ગયા. અને હવે લોકો આની પહેલાં તમને ફોન કરીને ઓર્ડર લખાવતા, પણ હવે એવું સાંભળ્યું કે તમે એક જગ્યા રાખી છે કે જ્યાં તમે સાંજે એમને પણ ડીશ મટકુડાની ખાવા માંગતા હો તો આવી શકીએ છીએ. ચોક્કસ. આપણે રૈયા રોડ ઉપર છે, આપણે પેલું સીએ ભવનની સામે. અચ્છા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભવનની સામે. હા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભવનની સામે ને શાંતિ નિકેતનના ખૂણે. વાહ, બરોબર છે. અહીંયા શોપ જ છે આપણી. હા હા. શોપનું નામ શું રાખ્યું છે? એસકે ફાસ્ટફૂડ. એસકે ફાસ્ટફૂડ. બરાબર. અને અહીંયા કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી મળે છે મટકુડો? મટકુડો તો બપોર પછી તમને રાતના 11 વાગ્યા સુધી મળે. બરાબર. પણ વધારે લોકો હોય તો ફોન કરીને આવવું વધારે સારું હોય. હા. પછી શું છે કે ઘણી વખત ક્રાઉડ વધી જાય ને આપણે એક લિમિટમાં બનાવતા હોય, જે નવું છે ત્યાં કરે. બરાબર. બધાએ ખાધું હોય એવું જરૂરી નથી. ચાલો આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આ છે નવીન કાકાના મટકુડાના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા. અમને ફટાફટ જણાવી દેજો કાકા, આ શું શું છે? ગાર્લિકની ગ્રેવી, ગાર્લિકની ઓકે પેસ્ટ છે. મરી પાવડર, મરી પાવડર. આ છે શેકેલું જીરું, શેકેલું જીરું, મરચું, ધાણા જીરું, અને મરચાંની પેસ્ટ. મરચાં તીખા મરચાંની રાખે છે કે નોર્મલ? મીડિયમ મરચાંની પેસ્ટ. તજપત્તા, લાલ મરચાં, લાલ મરચાં પણ અમે એટલા જોઈએ એમ? વઘાર માટે જોઈએ. બરોબર. અને આ જે છે ગ્રેવી એ મિશ્રણ હોય છે 80% ટમેટા અને 20% બટેટા. વાહ, સરસ.
હા હા, મરચાની પેસ્ટ હોય છે એવું છે. સાચો ટેસ્ટ તેજાનાનો જ છે વધારે. આમાં તમારે કાશ્મીરી પાવડર નાખવો પડે વધારે. ઓલું નથી હોતું મરચું. અચ્છા. હવે આને કેટલી વાર સુધી તમારે ગરમ કરવો પડશે? હવે આની અંદર કંઈ નાખવાનું નથી આવતું. અચ્છા ગાઈઝ, તમને એક્ઝેક્ટ એડ્રેસ જણાવી દઉં. નવીન કાકાનો આ મટકુડો ક્યાં તમને મળી જાય. તમે જે ક્રોસમાં રોડ જોઈ રહ્યા છો એ છે રૈયા રોડ, અને જનતા ડેરીની બરોબર સામે આ છે સીએ ભવન, એટલે કે ICAI ભવન, અને એની એક્ઝેક્ટ સામે આ છે નવીન કાકાનો મટકુડો. સો આ છે નવીનભાઈનો મટકુડો. આ તમે જોઈ રહ્યા છો આ ગ્રેવી, એકચ્યુઅલી આ મટકુડાની ગ્રેવી, એની સાથે રાઈસ, રોટલો, પાપડ, સેલેડ, છાશ. નવીન કાકા, આ તમારી જગ્યા એમ ને? બરોબર, હા આપણી. તો હવે અહીંયાથી શરૂ થઈ ગયું કાયમ માટે? કાયમ માટે. એટલે આમ એકચ્યુઅલી હવે એના જેવું નથી કે પહેલા તમારે ઓર્ડર દેવો પડે કે? ના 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 ના, એની ટાઈમ. હવે તમારી જે ડિશ જે છે એમાં શું શું આવે છે અમને જરાક દેખાડશો? જો, એક રોટલો આવશે, જી. ચાવલ આવશે, ચાવલ આવશે. આ મટકુડાની જે ગ્રેવી છે કહેવાય છે એ, ઓકે. પાપડ, છાશ અને સલાડ. ઓકે. આ વન ટાઈમ સર્વ છે. આ વન ટાઈમ સર્વ છે. હા. અને આ ડિશના કેટલા છે? 90 રૂપિયા. 90 રૂપિયાની ડિશ. હા. અને આમાં કોઈને કોઈ વસ્તુ એક્સ્ટ્રા માની લો કોઈ ઘટે? આ તો મળી જાય, ચાવલ છે, રોટલો છે, ઘણી બધું આલા કાઢે છે. આલા કાંટા મળશે. બરાબર છે. એટલે જો મટકુડો કોઈને એક્સ્ટ્રા જોઈતો હોય, આ તો 30 રૂપિયાનો છે. એક્સ્ટ્રા છે. હા, ચાવલ છે 20 રૂપિયા છે, રોટલો 20 રૂપિયા છે, છાશ પાપડ 10 રૂપિયા છે. વાહ, ગ્રેટ. એટલે આમ જો તો શિયાળાની આ જે 9 મહિનાની ઋતુ છે, હા. ફેબ્રુઆરી સુધી તમારું હા, ચોક્કસ. એક્ઝેક્ટ એડ્રેસ લોકોને જેને ટાઈમિંગ્સ અને એડ્રેસ જે સમજાવી દેજો. ટાઈમિંગમાં તો એવું છે કે આ ચીજ હોય સાંજે 5 થી રાતના 11. બરાબર છે. અને એડ્રેસ છે આપણે ગિરિરાજનગર મેઇન રોડ, રૈયા ચોકડીથી આવો એટલે ગિરિરાજનગરનો રોડ પડે, ચાર્ટર એકાઉન્ટ ભવનની સામે એક્ઝેક્ટ. અચ્છા, જે ઘરે લઈ જવા માંગતા હોય હા. એને કઈ રીતે તમે? તો પાર્સલના એક્સ્ટ્રા 10 રૂપિયા થશે, 100 રૂપિયામાં પાર્સલ કરી દેશે. પાર્સલ થશે. અને કોઈ મટકુડો જ ખાલી લઈ જવા માંગતા હોય, હા, તો એ મળશે એવી 1 રીતે. કિલો લેખે? કિલો લખે, એનો લીટરનો ટીન આવશે 200 રૂપિયાનું. 200 રૂપિયાનું કિલોનું આવે છે. યસ યસ. શું નામ આપનું સર? મારો હિરેન સેજપાલ. ભાઈ, તમે કેટલા વર્ષથી મટકુડો ખાવ છો? તો ઘણા સમયથી ખાઉં છું. શિયાળો આવે ને કાકા યાદ આવે મટકુડા માટે ખાસ. હા, એનો સ્વાદ એક વખત ખાધો છે, હજી ભૂલાતો નથી. જ્યારે શિયાળો શરૂ થાય ને કાકાનો મટકુડો યાદ આવે. આના ટેસ્ટનું વિવરણ કરવું તો કઈ રીતે કરીશું? એનું કોઈ વિરોધ નથી, એકદમ ટેસ્ટ અનોખો છે ને તમે ખાઓ શિયાળામાં તો તમને ગરમી આવી જાય, નથી કોઈ જાતનું એસિડિટી, નહીં ગળામાં બળવાનું, કોઈને એમને નેચરલ સ્વાદ છે આખો ટોટલી. એકચ્યુઅલી તમને આ દેખાવમાં સામાન્ય દાળ જેવું લાગે દૂરથી,
પણ એકચ્યુઅલી આ ઘટ્ટ ગ્રેવી છે, થોડી થીક છે, અને તેજાનાની બારીક ભૂકી જે છે ને એને કારણે તમને થોડુંક આમ એ મમડાવામાં પણ મજા આવશે. કાયદેસર શિયાળો માત્ર લસણની ચટણી સાથે જ પૂરો કરવાનું નથી હોતું. શિયાળામાં બીજી ઘણી બધી વસ્તુ છે જે તમારા શરીરને એને કહે કે સબસ્ટિટ્યૂટ પૂરું પાડે ગરમીનું. એમાં એક છે તેજાનાથી ભરપૂર કોઈ વાનગી તમે ખાઓ, અને મટકુડો એનું જ બનેલું એક વ્યંજન છે. માત્ર બાજરાના રોટલા સાથે નહીં, મકાઈના અને જુવારના રોટલા સાથે પણ તમે ખાઈ શકો છો, અને આ રાઈસ સાથે પણ તમે ખાઈ શકો છો. આઈ વુડ લાઈક ટુ રિપીટ કે શિયાળો જ્યારે પીક ઉપર હોય ત્યારે આ વસ્તુ તમને પરસેવો છોડાવી દેશે, જેવું તમને હમણાં નવીનભાઈ અને દિનેશભાઈ બંને કીધું. આ મારા માટે પહેલો એક્સપિરિયન્સ નથી. આની પહેલાં પણ આપણે નવીનભાઈના મટકુડાનો વિડીયો બનાવ્યો હતો. ત્યારે પ્રોબ્લેમ એ હતો કે નવીનભાઈ માત્ર ને માત્ર પાર્સલ સર્વિસ જ પૂરી પાડતા હતા. એના ઘરેથી તમને એડવાન્સમાં તમારે ફોન કરવો પડે અને તમને 1 કિલો 2 કિલો 5 કિલો જેટલો જોઈતો હોય એટલો પેક કરીને આપે. પણ અહીંયા હવે તમે આવીને આખી ડિશ જે છે એ આરોગી શકો છો. ફિલહાલ તો મારા માટે તો આ રિપીટેટિવ એક્સપિરિયન્સ છે, એટલે હું આનું વર્ણન હવે અહીંયા બહુ જાજુ નહીં કરું. જૂનો વિડીયો જેમાં આખી રેસીપી છે, એકચ્યુઅલી તમે ધારશો તો પણ નહીં બનાવી શકો આ પ્રકારનો મટકુડો, કારણ કે બહુ બધા લોકોએ ટ્રાય કરેલી છે અને આ મટકુડાને કોઈ બીટ નથી કરી શક્યું. તો આ મટકુડો તમારે ટેસ્ટ કરવો હોય તો એડ્રેસ ફરી પાછું ડિસ્ક્રિપ્શન નોટમાં મળી જશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય ગરવી ગુજરાત.